હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. તો શરૂઆત કરીએ આજના કરંટ અફેરની આજના વ્યક્તિ વિશેષ સાથે. તો આજના વ્યક્તિ વિશેષ છે શ્રી મોરારજી દેસાઈ. તેમનો નિર્માણ દિવસ છે 1995ના રોજ તેમનું નિર્માણ થયું હતું, એટલે કે અવસાન થયું હતું. અહીંયા તમે એમને ફોટોમાં જોઈ શકો છો, શ્રી મોરારજી દેસાઈ. ભારતના એવા પ્રથમ વડાપ્રધાન કે જે બિન કોંગ્રેસી હોય, અને પરીક્ષામાં વારંવાર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે કે ભારતના પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાનનું નામ જણાવો, તો કોણ આવશે? મોરારજી દેસાઈ. અને કયા સમયગાળા દરમિયાન તેઓ વડાપ્રધાન રહ્યા હતા? તો 1977થી કરીને 1979 સુધી તેઓ વડાપ્રધાન રહ્યા હતા. ભારતના એવા નાણામંત્રી કે જેમણે 10 વખત બજેટ રજૂ કર્યું હતું. આ પણ અગત્યનો પ્રશ્ન છે અને આ પણ પરીક્ષામાં પૂછાઈ ગયું છે કે સૌથી વધારે વાર સામાન્ય બજેટ રજૂ કરનાર વ્યક્તિનું નામ જણાવો અથવા તો મંત્રીનું નામ જણાવો, તો શ્રી મોરારજી દેસાઈ. તમને સૌને ખ્યાલ હશે કે એકવર્થ કમિટીની ભલામણના આધારે, કઈ કમિટી? એકવર્થ. ખાસ યાદ રાખજો, એકવર્થ કમિટીની ભલામણના આધારે રેલવે બજેટ અને સામાન્ય બજેટ અલગ અલગ રજૂ થતું હતું. તો સામાન્ય બજેટ એટલે કે જે નાણાં બજેટ છે એ બજેટ સૌથી વધારે વાર શ્રી મોરારજી દેસાઈએ રજૂ કર્યું હતું. જ્યારે રેલવે બજેટ આવે તો બાબુ જગજીવન રામે સૌથી વધારે વાર રજૂ કર્યું હતું. અને પછી 2016ના સમયગાળાથી આ પ્રથા બંધ કરવામાં આવી અને રેલવે બજેટ અને સામાન્ય બજેટને એક જ બજેટ સ્વરૂપે રજૂ કરવામાં આવ્યું. બાકી એ પહેલાં રેલવે અને સામાન્ય બે અલગ અલગ રીતે રજૂ થતા હતા. રેલવે બજેટ એ રેલવે મંત્રી દ્વારા રજૂ થતું હતું, જ્યારે સામાન્ય બજેટ એ નાણાં મંત્રી દ્વારા રજૂ થતું હતું. અને આ જ સામાન્ય બજેટ સૌથી વધારે વાર કોણે રજૂ કર્યું છે અત્યાર સુધી? તો શ્રી મોરારજી દેસાઈએ આશરે 10 વખત તેમણે રજૂ કર્યું છે. સૌપ્રથમ ગુજરાતી ભાષી વડાપ્રધાન. આપણે એક અગત્યનું કહી શકાય કે આપણા ગુજરાતમાંથી વડાપ્રધાનના પદ ઉપર રહેનાર સૌપ્રથમ વ્યક્તિ કોણ છે? તો શ્રી મોરારજી દેસાઈ છે. વર્તમાનમાં પણ ગુજરાતી જ વડાપ્રધાન છે, શ્રી નરેન્દ્રભાઈ મોદી. તેમ પ્રથમ કોણ હતા? તો શ્રી મોરારજી દેસાઈ હતા. તેઓ બૃહદ મુંબઈના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. પછી આ બાબત ખાસ અગત્યની છે, 1991માં તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને ખાસ બાબત યાદ રાખજો કે મોરારજી દેસાઈ સાથે એમને 2 એવોર્ડ મળેલા છે. ભારતનું સર્વોચ્ચ સન્માન ભારત રત્ન, જ્યારે પાકિસ્તાનનું સર્વોચ્ચ સન્માન નિશાને પાક, આ એવોર્ડથી પણ એમને સન્માનિત કરવામાં આવેલા છે. તો મોરારજી દેસાઈ એકમાત્ર એવા વ્યક્તિ છે કે જેમને ભારત રત્ન અને નિશાને પાક એવા ભારતના એકમાત્ર એવા વડાપ્રધાન છે કે જેમને આ બંને સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હોય. તેમનું પૂર્ણ નામ જોઈએ તો મોરારજી રણછોડભાઈ દેસાઈ એમનું પૂર્ણ નામ છે. તેમનો જન્મ ભડેલી ગામ વલસાડ ખાતે, અને આ પણ પરીક્ષામાં વારંવાર પૂછાઈ ગયું છે કે તેમનો જન્મ ક્યાં આવશે? તો ભડેલી ગામ વલસાડ ખાતે. તેમણે ગોધરામાં કલેક્ટર તરીકે પણ સેવા આપી છે. તો આ પણ અગત્યની બાબત કહી શકાય કે નીચેનામાંથી એક વડાપ્રધાન જણાવો કે જેમણે ગુજરાતમાં કલેક્ટર તરીકે સેવા આપેલી હતી. તો મોરારજી દેસાઈ. તેમનું મૃત્યુ મુંબઈમાં થયું હતું. પછી સમાધિ સ્થળ ખાસ યાદ રાખશું, કેમ કે તમે પરીક્ષામાં ફેસ કર્યું હશે, વારંવાર પરીક્ષામાં સમાધિ સ્થળ પૂછાતા હોય છે. તો તેમનું સમાધિ સ્થળ આવશે અભયઘાટ, જે અમદાવાદ ખાતે આવેલું છે. તેમની આત્મકથા પણ આપણે યાદ રાખશું, ઇન માય વ્યૂ એમ તેમની આત્મકથા છે. અને મેં તમને કહ્યું એ પ્રમાણે કે તેમને નિશાને પાક એવોર્ડ પણ મળેલો છે. તો આજના વ્યક્તિ વિશેષમાંથી ઘણા બધા પરીક્ષાલક્ષી પ્રશ્નો બની રહે છે, જેમ કે ભારતના પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાનનું નામ જણાવો, તો શ્રી મોરારજી દેસાઈ. સૌથી વધારે વખત સામાન્ય બજેટ રજૂ કરનાર વ્યક્તિ નામ, તો શ્રી મોરારજી દેસાઈ. સૌપ્રથમ ગુજરાતી ભાષી વડાપ્રધાન, તો શ્રી મોરારજી દેસાઈ. કઈ સાલમાં ભારત રત્ન મળ્યો? તો 1991. પછી ગોધરામાં કલેક્ટર તરીકે નીચેનામાંથી કયા વડાપ્રધાને સેવા આપી હતી? તો શ્રી મોરારજી દેસાઈએ. શ્રી મોરારજી દેસાઈની સમાધિ સ્થળનું નામ જણાવો, તો અભયઘાટ. શ્રી મોરારજી દેસાઈની આત્મકથાનું નામ જણાવો, તો ઇન માય વ્યૂ. ક્લિયર છે? તો ઘણા બધા પ્રશ્નો આજના વ્યક્તિ વિશેષમાંથી નીકળે છે. આજના બીજા વ્યક્તિ વિશેષ જોઈએ તો તેઓ છે વર્ષા અડાલજા. તેમનો જન્મદિવસ છે. તેમનો જન્મ 10 એપ્રિલ 1940ના રોજ થયો હતો મુંબઈ ખાતે. તેમનું સાહિત્ય સર્જન જોઈએ, મારે પણ એક ઘર હોય, રેત પંખી, ખરી પડેલ ટહુકો. નવલકથા જોઈએ તો ગાંઠ છૂટિયાની વેળા, આતસ, શ્રાવણ તારા સરવાળા, અણસાર, આ બધી એમની નવલકથાઓ છે. એમાં ખાસ ગાંઠ છૂટિયાની વેળા એકવાર પરીક્ષામાં પૂછાઈ ગયું છે, આપણે એટલે ધ્યાન રાખશું કે ગાંઠ છૂટિયાની વેળા એ કોની નવલકથા છે? તો વર્ષા અડાલજાની છે. અને મારે પણ એક ઘર હોય, આ પણ અગત્યની છે, લઘુ નવલકથા છે. એ પણ કોની કૃતિ છે? તો વર્ષા અડાલજાની છે. તમે અહીંયા ફોટોમાં વર્ષા અડાલજાને પણ જોઈ શકો છો. ક્લિયર છે? તો આ 2 કૃતિ આપણે ખાસ યાદ રાખશું, મારે પણ એક ઘર હોય અને ગાંઠ છૂટિયાની વેળા.
આ બંને કૃતિ વર્ષા અડાલજાની છે. વર્ષા અડાલજાનો જન્મ 10 એપ્રિલ 1940ના મુંબઈ ખાતે થયો હતો. ઓકે, પછી આજનો દિન વિશેષ જોઈએ તો દિન વિશેષ 10 એપ્રિલ એટલે કે વિશ્વ હોમિયોપેથિક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે વિવિધ પ્રકારની સારવાર ઉપલબ્ધ છે. એ સારવારોની અંદર એલોપેથિક એટલે કે જે MBBS ડૉક્ટરો દ્વારા કરવામાં આવતી હોય છે, એ જ પ્રમાણે ભારતની પ્રાચીન સારવાર આયુર્વેદિક, એ જ પ્રમાણે એક નવી સારવાર પણ છે હોમિયોપેથિક. તો હોમિયોપેથિક દિવસ 10 એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે. એની થીમ શું છે તો જાહેર આરોગ્યમાં હોમિયોપેથીની પહોંચ વધારવી એની થીમ છે. ખાસ યાદ રાખશું, જાહેર આરોગ્યમાં હોમિયોપેથીની પહોંચ વધારવી એ વિશ્વ હોમિયોપેથિક દિવસની થીમ છે. કયા આયુષ મંત્રાલયની વાત કરીએ તો શ્રીપાદ યશો નાયક, અને ફાધર ઓફ મેડિસિનની વાત કરીએ તો હિપોક્રેટ્સ છે. ક્લિયર છે? આટલી બાબત આપણે ખાસ યાદ રાખશું. ચલો નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ડિજીલોકર નેશનલ એકેડેમિક ડિપોઝિટરી એ લોન્ચ જાહેર કરવામાં આવ્યું છે. શું છે તો HRD મંત્રાલય એટલે જે કે જેના મંત્રી પ્રકાશ જાવડેકર છે તેના દ્વારા બિરુદ આપવામાં આવ્યું છે. ડિજીલોકર એક ક્લાઉડ આધારિત પ્લેટફોર્મ છે જેમાં ઇલેક્ટ્રિક દસ્તાવેજ સાચવી શકાય છે. સાચવી, થોડું અહીંયા ટાઈપિંગ મિસ્ટેક ધ્યાનમાં લેવી. ક્લિયર છે? તો શું લોન્ચ કરવામાં આવ્યું છે? ડિજીલોકર નેશનલ એકેડેમિક ડિપોઝિટરી જાહેર થયું છે. ઓકે, ચાલો નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. FRIની હોમ ડિલિવરી મધ્યપ્રદેશ સરકાર, FIR થોડું ધ્યાનમાં લેવું, અથવા તો અમુક મિત્રો વળી કમેન્ટ કરશે કે તમે FRI લખ્યું છે. FIR એટલે કે ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ. આ શરૂઆત મધ્યપ્રદેશના સિવિન જિલ્લાથી કરવામાં આવી છે. મધ્યપ્રદેશના ડીજીપી કોણ છે? VK જોહરી એ મધ્યપ્રદેશના ડીજીપી છે. ખાસ ધ્યાન રાખજો. FIRની હોમ ડિલિવરી કોના દ્વારા શરૂ કરવામાં આવી છે તો મધ્યપ્રદેશ સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. FIRનું પૂર્ણ નામ શું થશે તો ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ FIRનું પૂર્ણ નામ થશે. મધ્યપ્રદેશના વર્તમાન ડીજીપી કોણ છે તો VK જોહરી એ મધ્યપ્રદેશના વર્તમાન ડીજીપી છે. મધ્યપ્રદેશ રાજ્ય વિશે થોડી ચર્ચા કરીએ તો મધ્યપ્રદેશ રાજ્યની રાજધાની ભોપાલ, રાજ્યપાલ લાલજી ટંડન અને મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. લોકડાઉન વધારનાર પ્રથમ રાજ્ય કોણ બન્યું છે તો લોકડાઉન વધારનાર પ્રથમ રાજ્ય ઓડિશા બન્યું છે. તાજેતરમાં ઓડિશા દ્વારા મા પ્રોતિભા પહેલ પણ શરૂ કરવામાં આવી હતી અને મો જીવન કાર્યક્રમ પણ શરૂ કરવામાં આવ્યો છે. એના કારણે ઓડિશા રાજ્ય ઘણું ચર્ચામાં રહ્યું છે. મો પ્રતિભા પહેલ શું હતી તો કે બાળકોને લોકડાઉન દરમિયાન સતત વ્યસ્ત રાખવા, ચિત્ર સ્પર્ધા હોય કે સ્લોગન સ્પર્ધા હોય, આવું બધું શરૂ કરતા રહેવું, આ બધી એમને પ્રતિયોગિતા શરૂ કરી હતી. વિવિધ પ્રકારની પહેલો પણ શરૂ કરી હતી. તેના કારણે ઓડિશા સરકાર સતત ચર્ચામાં રહી હતી અને અત્યારે પણ ચર્ચામાં છે, કેમ કે લોકડાઉન વધારનાર પ્રથમ રાજ્ય કોણ બન્યું છે? ઓડિશા બન્યું છે. તેમણે 30 એપ્રિલ સુધી લોકડાઉન જાહેર કર્યું છે. ઓડિશાની રાજધાની તો ભુવનેશ્વર, ઓડિશાના રાજ્યપાલ તો ગણેશીલાલ અને ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયક. આટલી બાબત આપણે ખાસ યાદ રાખશું. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ફોર્બ્સ 2020ની યાદી, અરબપતિઓની યાદી જાહેર થઈ છે. પ્રથમ ક્રમે કોણ રહ્યા છે? જેફ બેઝોસ રહ્યા છે, એમેઝોન કંપનીના ફાઉન્ડર છે. દ્વિતીય ક્રમે કોણ રહ્યા છે? બિલ ગેટ્સ રહ્યા છે. અને તૃતીય ક્રમે કોણ રહ્યા છે તો બર્નાર્ડ અર્નાલ્ડ એ તૃતીય ક્રમે રહ્યા છે. ખાસ યાદ રાખશું, ફોર્બ્સ 2020ની યાદી, અરબપતિની યાદી જાહેર થઈ છે. એમાં પ્રથમ 3 ક્રમ તો આપણે યાદ રાખવાના જ છે. પરીક્ષાલક્ષી ખૂબ જ અગત્યના બની રહેશે. પ્રથમ ક્રમે જેફ બેઝોસ, એમેઝોન કંપનીના ફાઉન્ડર. દ્વિતીય ક્રમે બિલ ગેટ્સ અને થર્ડ ક્રમે બર્નાર્ડ અર્નાલ્ડ. ક્લિયર છે? ઓકે, નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. આઈગોટ ઈ લર્નિંગ પ્લેટફોર્મ માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય દ્વારા. આઈગોટ શું છે તો ઇન્ટિગ્રેટેડ ગવર્મેન્ટ ઓનલાઈન ટ્રેનિંગ. ભારત સરકાર દ્વારા ડૉક્ટર, નર્સ, આરોગ્યકર્મી વગેરેને યોગ્ય ઓનલાઈન ટ્રેનિંગ આપવા આ પ્લેટફોર્મ શરૂ કરવામાં આવ્યું છે. ક્લિયર છે? આ પ્લેટફોર્મ માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા દીક્ષા પ્લેટફોર્મ ઉપર લોન્ચ કરવામાં આવ્યું છે. મિત્રો ખાસ યાદ રાખજો, જ્યારે પણ પરીક્ષા લેવાતી હોય અને એમાં પણ ખાસ STI અને Dy.SO જેવી પરીક્ષા હોય તો તેમાં આવા પ્લેટફોર્મ અગત્યના બની રહે છે, કેમ કે વારંવાર પરીક્ષામાં પ્લેટફોર્મ પૂછાયેલા છે. તમે જૂના પેપર ચેક કરી શકો છો. તો આપણે આ પ્લેટફોર્મ ખાસ યાદ રાખશું. આઈગોટ ઈ લર્નિંગ પ્લેટફોર્મ તો માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય દ્વારા. આઈગોટ એટલે શું તો ઇન્ટિગ્રેટેડ ગવર્મેન્ટ ઓનલાઈન ટ્રેનિંગ. ભારત શેના માટે લોન્ચ કરવામાં આવ્યું છે તો કે ભારત સરકાર દ્વારા ડૉક્ટર્સ, નર્સ, આરોગ્યકર્મી વગેરેને ઓનલાઈન ટ્રેનિંગ આપવા માટે આ પ્લેટફોર્મ શરૂ કરવામાં આવ્યું છે. આ પ્લેટફોર્મ માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા દીક્ષા પ્લેટફોર્મ ઉપર લોન્ચ કરવામાં આવેલું છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. કોવિડ કેર એપ અરુણાચલ પ્રદેશ દ્વારા લોન્ચ કરવામાં આવી છે. અરુણાચલ પ્રદેશ, ખાસ મિત્રો યાદ રાખજો, વિવિધ પ્રકારની એપ વિવિધ રાજ્યો દ્વારા અને ઇવન ભારત સરકાર દ્વારા પણ લોન્ચ કરવામાં આવી છે.
તો કદાચ પરીક્ષામાં પૂછાઈ જાય તો તમે થોડા કન્ફ્યુઝ થઈ શકો છો કે આ એપ કયા રાજ્ય અથવા તો કે ભારત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે. આવો ક્વેશ્ચન તમને પૂછાઈ શકે છે. તો ખાસ યાદ રાખશું, કોવિડ કેર એપ આપણે લાસ્ટ 10 દિવસમાં 5 થી 6 જેટલી એપ જોઈ ગયા છીએ અને એકવાર તમને લિસ્ટ બનાવીને પણ આપી દીધી છે, તો તમારે એકવાર નોટ કરી લેવું. તો કોવિડ કેર એપ અરુણાચલ પ્રદેશ દ્વારા કોવિડ કેર એપ લોન્ચ થઈ છે. એની રાજધાની ઈટાનગર છે. અરુણાચલ પ્રદેશના રાજ્યપાલ કોણ છે? તો બ્રિગેડિયર બીડી મિશ્રા છે. અને મુખ્યમંત્રી કોણ છે વર્તમાન? તો પ્રેમા ખાંડુ અરુણાચલ પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. બિહાર રાજ્ય સરકારે તમામ મંત્રી, ધારાસભ્ય વગેરેના પગારમાં 15% ઘટાડો કર્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા લોકસભા અને રાજ્યસભાના જેટલા મેમ્બર હોય એટલે કે સંસદ સભ્ય હોય તેમના પગારમાં 30% ઘટાડો કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારે પણ વિધાનસભાના સભ્યોના માં 30% પગારનો ઘટાડો કરવાની પ્રયત્ન કર્યો છે. અને બિહાર રાજ્ય સરકારે પણ કેટલા ટકાનો ઘટાડો કરશે? તો બિહાર રાજ્ય સરકાર પર 15% ઘટાડો કરવા જઈ રહી છે. તો બિહાર રાજ્ય થોડું ચર્ચામાં રહ્યું છે. ખાસ બાબત યાદ રાખશું, સંસદ સભ્યોનો તો 30%, ગુજરાતના વિધાનસભાના સભ્યોનો તો પણ 30%, અને બિહારની વાત આવે તો બિહારે 15% કર્યો છે. બિહાર રાજ્ય થોડું ચર્ચામાં રહ્યું છે. તો બિહાર રાજ્યની રાજધાની પટના છે. રાજ્યપાલ ફાગુ ચૌહાણ છે. મુખ્યમંત્રી નીતિશ કુમાર છે. તાજેતરમાં બિલ ગેટ્સે બિહાર માટે 15,000 કોરોના કિટની સહાય કરી હતી. તો આજના કરંટ અફેર ઉપરથી આજના કરંટ અફેરની ક્વિઝ જોઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, મોરારજી દેસાઈ બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બીજો ક્વેશ્ચન છે, વર્ષા અડાલજા કયા યુગના સાહિત્યકાર છે? થર્ડ ક્વેશ્ચન છે, વિશ્વ હોમિયોપેથિક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? પાંચમો ક્વેશ્ચન છે, FIR, થોડી અહીંયા ટાઈપિંગ મિસ્ટેક ધ્યાનમાં લેવી, FIRની હોમ ડિલિવરી કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? પાંચમો ક્વેશ્ચન છે, લોકડાઉન વધારનાર પ્રથમ રાજ્ય કયું છે? તમામ મિત્રોને વિનંતી છે કે તમે ક્વિઝના આન્સર કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું રાખો. ડેઇલી 100 જેટલી કમેન્ટ આવતી હોય તો વિડીયો સતત ચાલુ રાખો, અમને પ્રોત્સાહન મળતું રહે. એટલે પ્લીઝ તમે ક્વિઝના આન્સર કમેન્ટ કરવાનું રાખો. બીજી તમે કોઈ પ્રકારની કમેન્ટ નહીં કરો તો ચાલશે, પણ ક્વિઝના આન્સરની તમે કમેન્ટ કરતા રહો. આ ઉપરાંત તમે જો ઘર બેઠા મોક ટેસ્ટ આપવા માગો છો, ડેઇલી 10 વિષયોની 50 જેટલા પ્રશ્નોની તમે ઘર બેઠા જ મોક ટેસ્ટ આપવા માગો છો, તો તમે આ ક્વિઝ 2020ના ગ્રુપમાં જોડાઈ શકો છો. ટેલિગ્રામમાં જઈને તમારે આ ગ્રુપ સર્ચ કરવાનું રહેશે. જેમ અહીં લખ્યું છે એ જ રીતે તમારે સર્ચ કરવાનું છે, ક્વિઝ 2020. આ રીતે તમે સર્ચ કરશો તો તમને આ પ્રકારનું એક ગ્રુપ જોવા મળશે. આ ગ્રુપની અંદર તમે જોઈન થઈ જશો તો ડેઇલી 10 વિષયોની 50 જેટલા પ્રશ્નોની મોક ટેસ્ટ લેવામાં આવે છે. 10 વિષયો 50 જેટલા પ્રશ્નો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો આજે જ આ ગ્રુપમાં જોડાઈ જાઓ અને તમારા મિત્રોને પણ જાણ કરજો. તો મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.